નમસ્કારમ. આજે કફ, સાઇનસ, શરદી, છીકો વારંવાર આવવી, એલર્જી, જૂનો કફ રોગ, તેના માટે એક આયુર્વેદ ઉપચાર બતાવીશ. મતલબ આયુર્વેદમાં એક એવું મિક્સર કોમ્બિનેશન જે લેવાથી કફ, સાઇનસ, છીકો આવી, એલર્જી વગેરે દૂર થઈ જાય છે. માટે વિડીયોને પૂરો જુઓ. હું ભરત ઠોડિયા, તમે જોઈ રહ્યા છો દિવ્ય જીવન આયુર્વેદ યુટ્યુબ ચેનલ. જે મિત્રો નવા છે અને જે મિત્રોએ હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તેઓ વિડીયોની નીચે લાલ અક્ષરમાં જે સબસ્ક્રાઈબ લખેલ છે તેની ઉપર ટચ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરે, વિડીયોને લાઈક કરે અને વિડીયોને તમારા સગા સંબંધી મિત્રોને શેર કરો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગમાં આવી શકે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને લાઈક કરવા માટે તમારું બેલેન્સ કપાતું નથી કે તમને કોઈ ચાર્જ નથી લાગતો, મફતમાં થાય છે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. બહુ જ ધ્યાનથી સાંભળવું. ના સમજાય તો વિડીયોને ફરીથી જોઈ લેવો. આ બહુ જ ટેકનિકલ છે. માટે પૂરો વિડીયો જોવો અને શાંત ચિત્તે વિડીયોને જોવો અને સાંભળવો. જલ્દીમાં વિડીયો જોવો નહીં. આની અસર નહીં થાય. તમને જો આની અસર નહીં થાય તો તમે દોષનો ટોપલો છે તે આયુર્વેદ ઉપર છોડી દેશો. માટે આયુર્વેદનો વાંક કાઢતા પહેલાં શાંતિથી વિડીયોને સાંભળવો. કઈ રીતે બનાવવાનું છે, કઈ રીતે પીવાનું છે વગેરે માહિતી શાંતિથી સાંભળો. ન સમજાય તો વિડીયોને ફરીથી જોઈ લેવો અને દોષનો ટોપલો બીજા ઉપર ઢોળવો નહીં. કફ રોગ માટેની આયુર્વેદમાં હજારો દવાઓ છે, પણ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું તે મિક્સર પહેલાં આવી અનેક દવાઓનો મેં પ્રયોગ કરેલો. ઘણા દર્દીઓ ઉપર તેની અસર થઈ, અમુકને ઓછી થઈ, અમુકને સારી થઈ. પણ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું તે તેમાંથી એક નિચોડ કરી અને એક મિક્સર બનાવેલો છે, જે કફના દરેક રોગમાં એક અદ્ભુત પરિણામ આપે છે. રિઝલ્ટ બહુ સારું છે. ઘણા દર્દીઓ ઉપર આ પ્રયોગ કરેલો છે અને તમને થોડા જ દિવસમાં આનો ફર્ક દેખાવા લાગશે. તો શું છે આ પ્રયોગ, ચાલો જાણીએ. તેના માટે બહુ વધારે ચીજ લેવાની જરૂર નથી. 6-7 ચીજોની જરૂર પડશે. તેટલી 6-7 ચીજો ભેગી કરવાની છે. તેમાં પહેલી છે તે બદામ છે. બદામ એટલે નાની જે બદામ આવે છે, દેશી બદામ, નાની બદામ, દેશી બદામ, જેને કિશોરી બદામ પણ કહેવામાં આવે છે. ઘણા પૂછે કે કિશોરી બદામ એટલે શું? એક કિશોર નામનો એક પ્રદેશ છે, વિસ્તાર છે, ત્યાં જે બદામ થાય છે તેને કિશોરી બદામ કહેવામાં આવે છે. મિત્રો, આમાં મોટી બદામ નથી લેવાની. જે મોટી બદામ આવે છે તેની અંદર તેલ નથી હોતું કે એવા તત્વ નથી હોતા. તે માત્ર દેખાવ પૂરતી જ હોય છે. માટે નાની બદામ, દેશી બદામ અથવા કિશોરી બદામ લેવાની છે. બદામ લેવાની છે 250 ગ્રામ. બદામ 250 ગ્રામ લેવાની છે. દેશી બદામ મળે તો દેશી બદામ, કિશોરી બદામ મળે તો કિશોરી બદામ, પણ નાની બદામ લેવાની છે, મોટી બદામ નથી લેવાની. ત્યાર પછી આવે છે અશ્વગંધા ચૂર્ણ, જે 50 ગ્રામ લેવાનું છે. તે કોઈ સારી કંપનીનું લેવું. બહુ જૂનું ન હોય તેવું લેવાનું છે. બહુ જૂનું ચૂર્ણ હોય તો તે પણ અસર નથી કરતું. ત્યાર પછી આપણે દોષનો ટોપલો આયુર્વેદ ઉપર છોડી દઈએ છીએ. માટે ચૂર્ણ બંને તેટલું તાજું લેવું, સારી ક્વોલિટીનું લેવું, એવા કોઈ જાણીતા ફાર્મસીનું લેવું. ત્યાર પછી તેમાં આવે છે અર્જુનની છાલનું ચૂર્ણ, જે પણ 50 ગ્રામ લેવાનું છે. અર્જુનના ઝાડ હોય છે તેમાંથી એક પપડી પડે છે, છાલ ઉખડે છે. તે છાલનું ચૂર્ણ તે પણ તાજું લેવાનું છે, 50 ગ્રામ. ત્યાર પછી આવે છે ત્રિકટુ ચૂર્ણ. ત્રિકટુ ચૂર્ણ આવે છે તે પણ 50 ગ્રામ લેવાનું છે. ત્રિકટુ ચૂર્ણ તમે ઘરે પણ બનાવી શકો છો.
બજારમાં તૈયાર મળે તે ન લેવું હોય તો તમે ઘરે પણ બનાવી શકો છો. મરી, સૂંઠ અને પીપર આવે છે તે ત્રણેયને 20-20 ગ્રામ લઈ શકો છો. જો પીપર, મરી અને સૂંઠ લેવી હોય તો 20-20 ગ્રામ લેવાની, અથવા ત્રિકટુ ચૂર્ણ તૈયાર હોય તો તેને 50 ગ્રામ લેવાનું છે. અને મરી, સૂંઠ, પીપર લેવો તો તેનું બારીક ચૂર્ણ કરી લેવાનું. ત્યાર પછી છે ગિલોય સત્વ, અમૃતા સત્વ. ગળોની એક વેલ થાય છે, તે વેલને નાના નાના ટુકડા કરી તેની પ્રોસેસ કરી તેમાંથી એક તેનું એક્સટેન્શન સત્વ કાઢવામાં આવે છે. તે સત્વ સફેદ કલરનું હોય છે, પાવડર એકદમ. તે લેવાનું છે, ગિલોય સત્વ 10 ગ્રામ. હવે આ બધું જેથી વસ્તુ બદામ, અશ્વગંધા, અર્જુનની છાલ, ત્રિકટુ, ગળોનું સત્વ એ બધાની બરાબર, એટલે એનો વજન જે આ બધાનો વજન થાય એટલી સામે તેમાં મિશ્રી નાખવાની છે. મિશ્રી લેવાની છે, અથવા બુરું ખાંડ જે બજારમાં મળી જાય છે ત્યાંથી બુરું ખાંડ લેવાની છે. આપણે જે ઘરમાં ખાંડ વાપરીએ તે ખાંડ નથી લેવાની. મિશ્રી એટલે મિશ્રી જે આપણે, તમને ખબર હોય તો દોરાની અંદર વચ્ચે દોરા આવે છે, સાકર એવી આવે છે જેને આપણે હારડો પણ કહીએ છીએ. તે મિશ્રી લેવાની અથવા બુરું ખાંડ લેવાની છે. જે ઘરમાં આપણે ખાંડ વાપરીએ છીએ તે ખાંડ નથી નાખવાની. તે આ બધા જે ઔષધિઓ છે, બદામને, અશ્વગંધા વગેરે, તે બધાના જેટલો વજન થાય તેટલી મિશ્રી લેવાની છે. હવે જોઈએ તેને ઔષધ બનાવવાની રીત અને ઉપયોગ કરવાની રીત. સૌ પ્રથમ બદામને દેશી ગાયના ઘીમાં તળી લેવાની છે. તળવાની દેશી ગાયના ઘીમાં જ તળવાની છે. જો દેશી ગાયનું ઘી ન મળે તો તળશો નહીં, તળવાની નથી, એમને પણ ઉપયોગ કરી શકો છો. પણ વધુ રિઝલ્ટ માટે દેશી ગાયના ઘીમાં બદામને તળી તેનો એકદમ બારીક પીસી પાવડર બનાવી લેવાનો છે. પછી તેની અંદર અશ્વગંધા ચૂર્ણ છે, ગિલોય સત છે, અર્જુનની છાલનું ચૂર્ણ છે, ત્રિકટુ છે, તે બધું મિક્સ કરતું જવાનું અને ખૂબ એને પીસવાનું. એકદમ પીસતા રહેવાનું અને બધું થોડું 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 કરીને એક ચૂર્ણ એમાં મિક્સ કરતા જવાના બદામની સાથે. છેલ્લે મિશ્રી પણ મિક્સ કરી ખૂબ પીસી નાખવાનું. 10 મિનિટ સુધી તેને ખૂબ પીસવાનું. જેટલું તમે તેને પીસો એટલો એના ગુણ વધારે થાય છે. આયુર્વેદમાં સૂત્ર છે મર્દનમ ગુણવર્ધનમ, એટલે જેટલું તમે તેને પીસો તેટલા તેના ગુણ વધે છે. એટલે 10 મિનિટ સુધી તમારે આને પીસવાનું. ત્યારબાદ તેને એરટાઇટ કાચની બોટલની અંદર ભરી લેવાનું છે. પ્લાસ્ટિકની બોટલ કે એવી બોટલ નથી રાખવાની, એરટાઇટ અને કાચની બોટલમાં જ આને ભરવાનું છે. આને હવા લાગશે, અને જો હવા લાગશે તો આના ગુણ ઓછા થતા જાય છે. માટે આને હવા કે ભેજ લાગવા નથી દેવાનો. હવે લેવાની રીતની વાત કરીએ તો સવારે ખાલી પેટ 1 ચમચી આ લેવાનું છે પાણી સાથે. એવી રીતે જો સવારે લીધું છે તો સાંજે જમવાના પહેલાં 1.5 કલાક 2 કલાક પહેલાં 6-7 વાગ્યે તમે સાંજે લઈ શકો. આમાં મિશ્રી એટલા માટે નાખવામાં આવે છે કે કોઈને આ દવા ગરમ પડે, ગરમી કરે, એટલા માટે ગરમી ન કરે એટલા માટે આમાં મિશ્રી નાખવામાં આવે છે. મિશ્રી એવી છે કે તે શરીરમાં ગરમી પેદા નથી કરતી. જ્યાં કફ હોય ત્યાં જ જઈને ગરમી પેદા કરે છે, એટલા માટે આમાં મિશ્રી નાખવામાં આવેલ છે. અને ગરમ પાણીમાં લેવાનું છે. આ જે પાણી સાથે લેવાનું છે 1 ચમચી, તે ગરમ પાણી સાથે લેવાનું છે. ગરમ પાણી પણ કેવું, 1/4 1/4, એટલે કે 1 ગ્લાસ પાણીને તમે ગરમ કરો જ્યારે 1/4 ભાગનું પાણી વધે ત્યારે તે નવશેકું રહે ત્યારે 1 ચમચી આ પાવડર લઈ ઉપર તરત જ આ પાણી પી ગળી જવાનું છે. આ દવાનો વધુ લાભ મેળવવા માટે
આ દવા લીધા પછી 20-25 મિનિટ પછી બકરીનું દૂધ લેવું. બકરીનું દૂધ હોય તેની અંદર થોડું પાણી નાખી દેવાનું અને તેમાં થોડો એટલે કે આટલો પોણો અડધો ઇંચ જેવડો હળદરનો ટુકડો અને મુલેઠી એને કે જેઠી મધનો ટુકડો નાખી તેને ઉકાળવાનું. પાણી બળી જાય એટલું ઉકાળી પછી તે દૂધ પીવું, જેથી આ દવાનું સારું એવું રિઝલ્ટ મળે છે. જો આ દવા સવારે ખાલી પેટ લેવાનું ભૂલાઈ જાય તો સવારના નાસ્તા પછી 2 કલાક પછી આ દવા લઈ શકો છો. જો સવારના નાસ્તા પછી આ દવા લીધી છે તો રાત્રે પણ સમય બદલવો પડે, એટલે રાત્રે આ દવા સૂતી વખતે લેવાની રહેશે. દવાના બંને લેવાના સમય વચ્ચે ઓછામાં ઓછું 8 કલાકનું અંતર તો રાખવું જ. આ દવાથી કફ, એલર્જી, છીકો આવી, સાઇનસ, સ્પેલિંગ જેવી અનેક બીમારીઓ જે કફની છે તે બીમારીઓમાં આ દવા ખૂબ જ ફાયદો કરે છે. સાથે સાથે આની સાથે ક્યારેય કોઈએ ઠંડુ ખાવું નહીં, પરેજી રાખવી, શેરડીનો રસ ભૂલથી પણ લેવાનો નથી, પ્રાણાયામ કરો, અનુલોમ વિલોમ કરો, કપાલભાતિ કરો, યોગ કરો, સૂર્યનો પ્રકાશ લ્યો. આવી રીતે કરવાથી કફ રોગમાં ખૂબ જ ફાયદો થાય છે. મિત્રો, વધુ માહિતી માટે પછી પાછા મળીશું, ફરીથી મળીશું. જે મિત્રોએ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તેઓ વિડીયોની નીચે લાલ અક્ષરમાં જે સબસ્ક્રાઈબરનું બટન છે, લાલ અક્ષરે લખેલ છે, તેની ઉપર આંગળીથી ટચ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને આ વિડીયોને તમારા સંબંધીઓને શેર કરો, જેથી તેમને પણ આ માહિતી ઉપયોગમાં આવી શકે. નમસ્કારમ.